બાળકો શું કરો છો? તમે રમો છો કે પછી ભણો છો? હવે રમવાનું છોડી ભણવાનું ચાલુ કરી દેજો, કારણ કે હવે ભણવાનું ચાલુ થઈ ગયું છે, સ્કૂલો પણ ચાલુ થઈ ગઈ છે અને આપણે બધા વિષયમાં ભણવાનું પણ ચાલુ કરી દીધું છે, ખબર છે ને તમને? તો આજે આપણે ગુજરાતીમાં વ્યાકરણ ભણીશું. તો વ્યાકરણમાં તમે સ્વર વ્યંજન ભણ્યા છો, એની જોડે માત્રા પણ શીખી ગયા છો. તો હવે બાકી શું રહી ગયું? તો હવે બાકી રહ્યા છે ચિહ્નો, ચિહ્નોની નિશાનીઓ. તો તમને એવું થશે કે મેડમ ચિહ્નોની નિશાનીઓ એટલે શું? તો ચિહ્નોની નિશાનીઓ એટલે કે વાક્યના અંતે, વાક્યના વચ્ચે અને વાક્ય પછી મૂકવામાં આવતી નિશાની. તો આ નિશાનીઓ જે છે એ આપણે શીખવાની છે. હવે જો જ્યારે આ નિશાનીઓ શીખીએ ત્યારે જ આપણે ગુજરાતી વિષય પાક્કો કરી શકીએ છીએ, કારણ કે જો ગુજરાતી તમારે વાંચવું હોય તો તમારે આ બધી જ નિશાનીઓ પાક્કી કરવી પડે, તો જ તમારા વાક્યનો સ્પષ્ટ ખ્યાલ આવે અને વાક્ય સ્પષ્ટ રીતે આપણે વાંચી શકાય. તો તમારે બાળકોને શીખવું છે ને હવે, તો ચલો બોર્ડ ઉપર જઈશું અને શીખીશું. એને આપણે ધ્યાનથી તમારે જોવાનું છે અને ધ્યાનથી જોશો એટલે તમને બરાબર નિશાનીનો ખ્યાલ આવી જશે. ખ્યાલ આવી જશે તો તમને વાંચતા પણ આવડી જશે, વાંચતા આવડશે તો લખતા અને વાક્ય બનાવતા પણ તમને આવડી જશે. તો હવે આપણે બોર્ડ ઉપર ધ્યાન કરીશું. એને પર ચિપકાવજો. હવે બાળકો બોર્ડ ઉપર ધ્યાન આપો. અહીંયા ઘડી મેં લખ્યું છે કે વ્યાકરણ, ચિહ્નો, નિશાની અને વાક્ય, બરાબર? તો હવે જુઓ પૂર્ણ વિરામ. પૂર્ણ વિરામ કોને કહેવાય? તો કે એક બિંદી જેવી ટપકું નાનકડું એ કરવામાં આવે છે તે એની નિશાની છે. ત્યાર પછી જુઓ અલ્પવિરામ. તો અલ્પવિરામ કોને કહેવાય? તો નાનકડો એવો સાતળા જેવું કરવામાં આવે છે એને આપણે શું કહીએ છીએ? તો કે અલ્પવિરામ કહીએ છીએ. પ્રશ્નાર્થ ચિહ્ન. તો પ્રશ્નાર્થ ચિહ્ન કોને કહીએ છીએ? તો ક્યારે પણ આપણે કોઈને પ્રશ્ન પૂછીએ તો એની નિશાની છે એકડા જેવી અને નીચે ટપકું કરવાનું. હવે જુઓ ઉદ્ગાર ચિહ્ન. તો ઉદ્ગાર ચિહ્નમાં જુઓ એની નિશાની કેવી છે? તો ઊભી લીટી કરી છે લાકડી જેવી અને નીચે એક ટપકું કર્યું છે. ત્યાર પછી આવશે અવતરણ ચિહ્ન. તો અવતરણ ચિહ્નમાં જુઓ બે સીધા છગડા અને બે ઊંધા છગડા સાતળા લેવામાં આવે છે અને અંગ્રેજીમાં જુઓ તો આ બે છગડા જ કહેવાય છે, બરાબર? અહીંયા ગુજરાતીના સાતળા કહેવાય, અહીંયા અંગ્રેજીના છગડા કહેવાય અને આને આપણે અવતરણ ચિહ્ન કહી શકીએ છીએ અને અવતરણ ચિહ્ન પણ કહી શકીએ છીએ. આને બે ભાષામાં બોલાય છે તો બીજી ભાષામાં આપણે આ રીતે બોલી શકીએ છીએ, અવતરણ ચિહ્ન. સમજાયું? તો હવે જુઓ નિશાની તો આની યાદ છે, એમાં કોઈ ફેર પડતો નથી, ખાલી બોલવામાં શબ્દમાં ફેર પડે છે. હવે જુઓ એના વાક્ય આપણે જોઈશું. તો વાક્ય જોતા પહેલાં એક વસ્તુ મેળવી લઈએ કે પૂર્ણ વિરામ ક્યારે લખાય છે, વિરામ ચિહ્ન ક્યારે કરાય, પ્રશ્નાર્થ ચિહ્ન ક્યારે કરાય, ઉદ્ગાર ચિહ્ન ક્યારે કહેવાય અને અવતરણ ચિહ્ન ક્યારે કરાય. આની સમજ મેળવવી ખૂબ જરૂરી છે. પણ પહેલાં વાક્ય જોઈએ અને વાક્યને અંતે હું તમને એ સમજાવું છું. તો હવે જુઓ પૂર્ણ વિરામનું વાક્ય છે, કનુ મેળામાં જાય છે, બરાબર? કોણ જાય છે મેળામાં? તો કે કનુ મેળામાં જાય છે અને એ જાય છે એટલે એ જાય જ છે એટલે અહીંયા પૂર્ણ વાક્ય થઈ ગયું એટલે આપણે પૂર્ણ વિરામની નિશાની મૂકી દીધી. હવે જુઓ કે પૂર્ણ વિરામ ક્યારે મૂક્યું? તો કે કોઈ પણ વાક્ય આપણે લખીએ છીએ તો એ વાક્યના અંતે જ્યારે વાક્ય પૂરું થાય છે ત્યારે એને નિશાની પૂર્ણ વિરામની કરવામાં આવે છે, ત્યારે વાક્ય પૂરું થાય છે અને વાક્યનો સ્પષ્ટ ખ્યાલ આપણને આવે છે કે આ વાક્ય પૂર્ણ થયેલું છે, બરાબર? એનો અર્થ પૂરો નીકળે છે કે ભાઈ કનુ મેળામાં જાય છે. હવે જુઓ અલ્પવિરામ. તો અલ્પવિરામમાં આપણે શું કર્યું છે? તો એક આવો સરસ મજાનો નાનકડો સાતળા જેવું કર્યું છે, બરાબર? એ તમે શીખી ગયા આગળ પણ. તો હવે અહીંયા જુઓ હું પહેલાં વાક્ય એમને એમ બોલીશ, જોજો તમે હો ધ્યાન આપજો કે અલ્પવિરામ ક્યાં ક્યાં કરવું પડે છે. હું વાક્ય બોલું છું, બરાબર ધ્યાન આપજો. કનુ મનુ ભાનુ અને જીતુ મેળામાં જાય છે. હવે આ વાક્ય તમને સમજણ પડી હું બોલી એમાં? તો નહીં પડી. કેમ નહીં પડી? તો કે વાક્યમાં ક્યાં અટક આવતી હતી પણ ક્યાંય હું અટકી નથી. તો હવે ધ્યાન આપો
કનુ મનુ ભનુ અને જીતુ મેળામાં જાય છે. સમજ પડી ગઈ? તો હવે આપણે અલ્પવિરામ મૂક્યું છે તો ક્યાં મૂક્યું? તો કે કનુ આગળ મૂક્યું, મનુ આગળ મૂક્યું, અને અહીંયા ભાનુ આગળ કેમ ના મૂક્યું? તો અને શબ્દ વાપર્યો છે આપણે, બરાબર. અને જીતુ આગળ નહીં મૂક્યું તો એ વાક્ય પૂર્ણ થવાની તૈયારી છે કે મેળામાં જાય છે. એટલે એનો સ્પષ્ટ ખ્યાલ આપણને આવે છે કે કનુ મનુ ભાનુ અને જીતુ એ ચારેય જણ ક્યાં જાય છે? તો કે મેળામાં જાય છે. ખ્યાલ આવી ગયો બાળકો તમને કે ના આવ્યો? અલ્પવિરામ ક્યાં મૂકવાનું? તો શબ્દને અલગ પાડવા માટે, એનો અર્થ અલગ નીકળે એટલા માટે આપણે અલ્પવિરામ મૂકીએ છીએ, અને છેલ્લે વાક્ય પૂરું થાય છે એટલે આપણે પૂર્ણવિરામ મૂકીએ છીએ. એક રીતે જુઓ પ્રશ્નાર્થ ચિહ્ન. હવે પ્રશ્નાર્થ ચિહ્ન, તો પ્રશ્નાર્થ ચિહ્ન ક્યારે મુકાય છે એ તમને ખબર છે? ક્યારે પણ પ્રશ્નાર્થ ચિહ્ન એટલે એકલો કરવાનો. હિન્દીનો એકલો તમને આ રીતે આવડતો હશે તો આ રીતે હિન્દીનો એકલો કરવાનો, અને પછી નીચે ટપકું મૂકી દેવાનું, એટલે એ પ્રશ્નાર્થ ચિહ્ન બને છે. હવે પ્રશ્નાર્થ ચિહ્ન, તો પ્રશ્નાર્થ ચિહ્ન કોને કહીશું આપણે એ ખબર છે તમને? તો પ્રશ્નાર્થ ચિહ્ન જ્યારે આપણે કોઈને પ્રશ્ન પૂછીએ છીએ, તો એ પ્રશ્ન પૂછીએ છીએ ત્યારે એની પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન આવેલું હોય છે. તો અહીંયા આગળ જુઓ, આપણે અહીંયા પ્રશ્ન પૂછ્યો છે મેળામાં કોણ જાય છે, મેળામાં કોણ જાય છે પ્રશ્ન પૂછ્યો, તો આપણને સામેથી જવાબ મળે કે મેળામાં તો કનુ મનુ ભાનુ અને જીતુ જાય છે, બરાબર. તો કોણ કોણ ગયું? તો કે ચાર દોસ્તારો મેળામાં જાય છે. અથવા તો મેળામાં કોણ જાય છે? તો કે મેળામાં મારો ભાઈબંધ અને હું જઈએ છીએ, એવું પણ વાક્ય બની શકે. તો એ આપણે સામો જવાબ આપ્યો. અને આપણને અહીંયા પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, જ્યારે જ્યારે આપણે સામી વ્યક્તિને પ્રશ્ન પૂછીએ છીએ એટલે એને પ્રશ્નાર્થ ચિહ્ન આપણે મૂકવું પડે, તો જ ખબર પડે કે આ પ્રશ્ન પૂછ્યો છે. જો પ્રશ્નાર્થ ચિહ્ન ના મૂકીએ તો વાક્યમાં શું આવે? મેળામાં કોણ જાય છે, કોને ખબર? શું પૂછ્યું, શું વાક્ય છે, કંઈ સમજ પડે નહીં. એ તો સીધું વાક્ય જ બની જાય સાદું. પણ આપણે અહીંયા જ્યારે પ્રશ્ન પૂછ્યો કે મેળામાં કોણ જાય છે, તો એ પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન આવી ગયું, અને પ્રશ્નાર્થ ચિહ્ન આવવાથી આપણને એનો સાચો જવાબ મળે છે, એને આપણે પ્રશ્નાર્થ ચિહ્ન કહીએ છીએ. હવે અહીં ધ્યાન આપો ઉદ્ગાર ચિહ્ન. હવે ઉદ્ગાર ચિહ્ન છે એ ઊભી લીટી અને ટપકું કરવામાં આવે છે. હવે ઉદ્ગાર ચિહ્નમાં એવું છે કે એની અંદરથી અનેક જાતના ભાવ પ્રગટ થાય છે, એ હું તમને છેલ્લે શીખવાડું છું, પણ અત્યારે હું તમને વાક્ય શીખવાડીશ કે ચાર આપણે ત્યાં રમીએ. શું કહે છે? ચાર આપણે ત્યાં રમીએ, બરાબર. એનો નવાઈની વાત છે, ત્યાં કોઈ દાડો કહેતો નથી, આજે કહી રહ્યો છે કે ચાલ આપણે ત્યાં રમીએ. ક્યાં રમીશું તો એ ખબર નથી, એટલે અહીંયા ઘડી ચાર આપણે ત્યાં રમીએ, ત્યાં રમવાનું છે, બરાબર છે. એટલે આશ્ચર્ય છે કે ત્યાં ક્યાં રમવાનું છે, પ્રશ્ન મનમાં શું ઉદ્ભવે કે ત્યાં ક્યાં રમવાનું છે, તો એ ખબર નથી, પણ એક પ્રશ્ન આપણા મનમાં ઉદ્ભવ્યો છે કે ત્યાં રમવાનું છે, બરાબર છે. એટલે એ નવાઈ વાળું વાક્ય છે અને એની પાછળ આશ્ચર્ય ચિહ્ન મૂકવામાં આવ્યું છે, એટલે આપણે એને આશ્ચર્ય ચિહ્ન કહીએ છીએ. હવે જુઓ ત્યાર પછી અવતરણ ચિહ્ન. અવતરણ ચિહ્નમાં મેં તમને હમણાં જ આગળ સમજાવ્યું કે બે અંગ્રેજીના છગડા થાય, બરાબર, સિક્સ, અને ત્યાર પછી વાક્ય લખાય અને વાક્યની પાછળ પૂર્ણવિરામ અલ્પવિરામ આવી જાય, અથવા પ્રશ્નાર્થ ચિહ્ન આવે, અથવા ઉદ્ગાર ચિહ્ન આવે, અને ત્યાર પછી અવતરણ ચિહ્નના બે ચિહ્ન કરવામાં આવે છે. હું તમને અહીં આગળ વાક્ય બતાવીશ. અકબરે કહ્યું, અહીંયા આગળ આપણે શું કર્યું? તો કે અલ્પવિરામ કર્યું. ત્યાર પછી જુઓ હા, શું આવ્યું? હા, અહીંયા આગળ અવતરણ ચિહ્ન કર્યું, એ ખરું છે, બરાબર. હા એ ખરું છે, કેવું બોલાય આમ નવાઈથી, હા એ ખરું છે. અને પાછળ અહીંયા આગળ શું આવી ગયું? તો કે પૂર્ણવિરામ આપણે મૂકી દીધું અને અવતરણ ચિહ્ન પૂરા કર્યા, જેથી કરીને આપણું વાક્ય અહીંયા પૂર્ણ થઈ ગયું અને વાક્યનો સ્પષ્ટ અર્થ નીકળી શક્યો કે અકબરે કહ્યું હા એ ખરું છે, બરાબર છે, સાચું છે, એનો અર્થ એવો નીકળે છે. ખ્યાલ આવી ગયો બાળકો તમને કે ના આવ્યો? જો હજી પણ હું તમને હમણાં સમજાવું છું આગળ,
એટલે આપો આપ ખ્યાલ આવી જશે, અને ખ્યાલ આવી જશે તો ગુજરાતી ભાષામાં આ બહુ મહત્ત્વની વસ્તુ છે. જો આ ચિહ્નો તમને આવડી ગયા તો તમે વાક્ય બનાવી શકશો, વાક્ય આવડી ગયા તો તમે એને વાંચી શકશો, જો એને વાંચતા આવડી ગયો તેનો અર્થ સ્પષ્ટ કરતાં શીખી જશો, અને ત્યાર પછી આખા પેરેગ્રાફ બી બનાવતા તમે શીખી જશો. પેરેગ્રાફ મીન્સ શું થાય કે ફકરો, તો ફકરો વાંચતા લખતા અને સમજતા આવડી જશે. એટલે બાળ દોસ્તો, આટલું તો બરાબર ધ્યાનમાં રાખી લેજો કે જો આ આવડી ગયું તમને તો કાયમ માટે તમારે ગુજરાતી પાકું થઈ જશે, અને ઊંઘમાં પણ તમને આ બધું આવશે. હવે અહીં આગળ નીચે જુઓ, ધ્યાન આપો. મેં તમને હમણાં વાત કરી હતી કે ઉદ્ગાર ચિહ્નોના ત્રણ પ્રકાર એટલે ભાવ પ્રગટ થાય છે. ત્રણ પ્રકારના ભાવ પ્રગટ થાય, એક તો આશ્ચર્ય અંદર આવે, બીજું તિરસ્કાર આવે, ત્રીજો ગુસ્સો આવે. કોઈ પણ વ્યક્તિ જોડે ક્યારેક પણ કોઈ વ્યક્તિ વાત કરે છે તો એના હાવભાવ અને એના શબ્દ ઉપર આપણને ખબર પડે કે આ વ્યક્તિ મારી જોડે નફરતથી બોલી, ગુસ્સાથી બોલી કે નવાઈથી આશ્ચર્યથી બોલે છે, એ તરત જ ખબર પડે. અથવા તો કોઈ પણ વાક્ય તમે વાંચો છો ત્યારે પણ તમને તરત જ ખબર પડી જાય. અહીંયા મેં લખ્યું છે કેવું સુંદર દ્રશ્ય, અહીંયા મેં લખ્યું છે કેવું સુંદર દ્રશ્ય, બરાબર. તો અહીંયા ઉત્તરણ ચિહ્નો છે, અહીંયા ગળી ઉદ્ગાર ચિહ્નો છે, અને આમાંથી ભાવ કેવો પ્રગટ થયો, તો સુંદરતાનો, આશ્ચર્યનો, નવાઈનો ભાવ પ્રગટ થાય છે. આશ્ચર્ય એટલે નવાઈ, અહીંયા ગળી તમને ખબર પડતી હશે કે આશ્ચર્ય એટલે નવાઈ, એ સમાનાર્થી શબ્દ પણ ગણી શકાય છે. ત્યાર પછી જુઓ તિરસ્કાર. હવે તિરસ્કારમાં જુઓ, હા, ઉત્તરણ ચિહ્નો આપણે કર્યા છે. હું શું બોલું છું, જાજા તને સાનું ઇનામ મળે, શું બોલી, જાજા તને સાનું ઇનામ મળે, ઠગારા. હવે જુઓ, સાનું ઇનામ મળે આશ્ચર્ય, ઠગારા આશ્ચર્ય, અવતરણ ચિહ્ન, વાક્ય પૂર્ણ થઈ ગયું. પણ ભાવ કેવો પ્રગટ થયો, નફરતનો, તિરસ્કારનો અને ધિક્કારનો. જાજા, આપણે ઘણી વાર ઘણા ભાઈબંધન કે જાજા છાના માનો, તું શેનો મને આવું કે કરે છે, કહીએ છે ને એવું, એવી રીતના જાજા તને સાનું ઇનામ મળે, ઠગારા. એટલે આમાં નફરતનો ભાવ પ્રગટ થાય છે, પણ જોડે નફરતની જોડે થોડી લાગણી પણ દેખાય છે, કારણ કે પાછળ શું બોલ્યા, ઠગારા, એટલે હસું પણ આવી જાય અને પ્રેમનો શબ્દ પણ અંદર લાગે છે, બરાબર. હવે અહીંયા જુઓ, ગુસ્સો, રાજન ધિક્કાર છે તને, શું કીધું, રાજન, રાજા છે, રાજાને કહ્યું રાજન. અહીંયા આગળ રાજન કીધા પછી આવ્યું છે આપણું આશ્ચર્ય ચિહ્ન, ધિક્કાર છે, પછી આવ્યું છે અલ્પવિરામ, અને તને તો આવ્યું છે કયું ચિહ્ન, તો ઉદ્ગાર ચિહ્ન. અને ત્યાર પછી આપણે શું કર્યું, વાક્ય પૂર્ણ કરી દીધું, ઉદ્ગાર ચિહ્ન મૂકી પૂર્ણ કર્યું, અવતરણ ચિહ્ન મૂક્યું, બરાબર. એટલે અવતરણ ચિહ્નનું આ વાક્ય છે. પણ વાક્યમાં ભાવ કયો પ્રગટ થયો છે, તો કે ગુસ્સાનો, ખરેખર ગુસ્સાનો ભાવ પ્રગટ. રાજન ધિક્કાર છે, ધિક્કાર એટલે નફરત, ગુસ્સો, તારા માટે અમને કોઈ માન તાન છે નહીં, એ એને ખબર પડી જાય, એ રીતે આ વાક્ય બોલાયું છે. તો મિત્રો, તમને ખબર પડી ગઈ બકા, કે તમને ખબર પડી ગઈ કે આ બધા જ વાક્ય અને વાક્યનો સ્પષ્ટ અર્થ નીકળે છે. સ્પષ્ટ અર્થ ન નીકળે તો આપણું વાક્ય કેવું કહેવાય, અધૂરું કહેવાય, બરાબર છે. અને અધૂરા વાક્ય કોઈ દિવસ આગળ કામ થાય નહીં, એ ડેસ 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 આપણે મૂકી દેવી પડે અધૂરા વાક્ય, બરાબર. આવું થાય એટલે એવું થવું જોઈએ નહીં, અને એવું ન થાય તો જ આપણને ગુજરાતી સરસ મજાનું વાંચતા લખતા બધું જ આવડી જાય. અને આ તો તમારે આગળ પાંચમામાં પણ આવશે, છઠ્ઠામાં પણ આવશે, તમે પાઠ વાંચશો ભણશો એમાં પણ તમારા ટીચર વાંચશે બોલશે, અને તમારે યોગ્ય રીતે ધ્યાન આપવાનું આવશે, ત્યારે તમને તરત જ ખબર પડી જશે કે આ વાક્યમાં ક્યાં અલ્પવિરામ આવ્યું, ક્યાં અવતરણ ચિહ્ન આવ્યું, ક્યાં પ્રશ્નાર્થ ચિહ્ન આવ્યું, ક્યાં પૂર્ણવિરામ આવ્યું. તો આ રીતે આપણે ચિહ્નોની સમજ મેળવી, એ તમને બરાબર ખ્યાલ આવી ગયો હશે.